વિડીયોની અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો. આ કાર હર્ષદભાઈને વેચવાની છે એકદમ વ્યાજબી ભાવે. ગાડી તો મારુતિ સુઝુકી LXI છે, પણ આ ભાવે તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં. એટલા ફંક્શન છે ગાડીની અંદર અને ટોટલ સારા કન્ડિશનમાં ગાડી છે. તમે એમ કહેતા હશો કે આવી ગાડી તો 50-60 હજારમાં પણ મળી જાય, પણ આવા ફંક્શન સાથે તમને ગાડી નહીં મળે. ટોટલ જવાબદારીવાળી ગાડી છે, ફર્સ્ટ ઓનર જ છે હર્ષદભાઈ, અને કન્ડિશન ફૂલ કન્ડિશનમાં આખી પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે અને સાવ વ્યાજબી ભાવે ગાડી વેચવાની છે. એટલે ફૂલ ફંક્શનમાં આ કિંમતમાં તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં. તો વહેલી તકે હર્ષદભાઈનો કોન્ટેક કરજો. બાકી વિડીયો અંદર ગાડીની ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ગાડી છે મારુતિ સુઝુકી LXI, વેચવાની છે હર્ષદભાઈને. વન ઓનર છે, એટલે કે હર્ષદભાઈ એક જ ચલાવેલી આ વન ઓનર ગાડી છે અને 2007ના મોડેલની ગાડી. અને તમને ઇન્ટિરિયરની વાત કરું તો એસી નું કન્ડિશન ફૂલ કન્ડિશનમાં અત્યારે ચાલુ છે એસી, અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી અને લેધરના સીટ કવર છે. ઇન્સ્યોરન્સ પણ ચાલુ, વીમો પણ ચાલુ, અને પાર્સિંગ GJ5 નું છે. પાર્સિંગ 2028 સુધી ચાલુ રહેશે. અને બાકી એન્જિનની બધી જવાબદારી. બાકી વધારે માહિતી માટે હર્ષદભાઈનો કોન્ટેક કરજો. ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા હર્ષદભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને આ કાર રૂબરૂ જોવા જાવ તો હર્ષદભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી જો વેચાઈ જશે ને તો તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં. કિંમત 1,10,000. આ કિંમત અંદાજિત છે. હજુ હર્ષદભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપશે. કિંમત ફિક્સ નથી. તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર બોટાદ જોવા મળશે. હર્ષદભાઈની ગાડી લેવી હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હર્ષદભાઈ નામ 990848 વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.